અને અહીંયા આપણે જે જગ્યા પર આવ્યા છે ને વેજ પનીર શોરમા ખાવા માટે. શોરમા? હા, આમ નામ સાંભળીને તમને એવું લાગે નોન વેજ હશે, પણ આ પ્યોર વેજ, પ્યોર પનીર. શું વાત! અને રોજનું 15 થી 17 કિલો એક કાઉન્ટર પરથી સેલ થાય છે, એવું 3 જગ્યા પર છે. ઓકે, એટલે બસ ખાલી એમ જ વિચાર આવ્યો કે ભાઈ આપણે કંઈક નવું ટ્રાય કરીએ. કારણ કે વેજીટેરિયન માટે કોઈ ઓપ્શન નહીં હતો, નોનવેજ વાળા માટે તો ઓપ્શન હતા. એટલે ટ્રાય કરેલી હતી. ભાઈ કસ્ટમરનો સપોર્ટ મળ્યો કે ભાઈ તમે આ રીતે ચેન્જ કરો, એ પ્રમાણે પછી સેટ થઈ ગયા. ગુડ. તમારી ઉંમર શું છે? મારે 22 વર્ષ. આટલી નાની ઉંમર? તો 20 વર્ષે તમે શરૂઆત કરી? 20 વર્ષે સ્ટાર્ટ કરી દીધેલું. એકચ્યુઅલી હું બી BSc ડિગ્રી છે, પણ મને ધંધામાં ઇન્ટરેસ્ટ છે એટલે હું ધંધામાં જ ઉતરો છું પછી. વાહ ભાઈ વાહ. અચ્છા, ઓકે. જેટલું શેકાણું છે એ આપણે શેકાયેલું પનીર છે એટલું જ આપણે કટ કરશું. ફાઇનલી આ શોરમા, વેજ પનીર શોરમા, શિવ પનીર શોરમાનું વેજ પનીર શોરમા રેડી થઈ ગયો. ઓકે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે સુરત સિટીમાં. મારી જોડે છે મેહુલભાઈ. તો પક્કા ફૂડી કરીને એમની યુટ્યુબ ચેનલ છે, એકવાર જરૂરથી વિઝિટ કરજો એમની ચેનલ ઉપર, કેમ કે બહુ સારા કન્ટેન્ટ તમને સુરતના એમના જોવા મળશે. અને એમ તો એક્સપ્લોર બધે કરે જ છે, પણ સુરતના રહેવાસી છે એટલે અહીંની રગે રગની એમને ખબર હોય છે. અને અત્યારે અમને એક જગ્યાએ લઈ આવ્યા છે જે લગભગ સુરત બહાર બીજે ક્યાંય જોવા નહીં મળે. 100%ની વાત છે. આપણે ક્યાં આવ્યા છીએ મેહુલભાઈ? આપણે છે ને અઠવા લાઇન્સ એમ જે કહેવાય ને કે અહીંયા સુરતની 80% કોલેજ અહીંયા છે આ રોડ ઉપર. અચ્છા. અને અહીંયા આપણે જે જગ્યા પર આવ્યા છે ને વેજ પનીર શોરમા ખાવા માટે. શોરમા? હા, આમ નામ સાંભળીને તમને એવું લાગે નોન વેજ હશે, પણ આ પ્યોર વેજ, પ્યોર પનીર. શું વાત! અને રોજનું 15 થી 17 કિલો એક કાઉન્ટર પરથી સેલ થાય છે, એવું 3 જગ્યા પર છે. ઓકે. અઠવા લાઇન્સનું આ પેટ્રોલ પંપ છે સામે. ઓકે. એની એક્ઝેક્ટલી સામે આ રીતનું નાનું એવું કાઉન્ટર છે પનીર શોરમા. ઓકે. પહેલા તો આની જે મેથડ છે ને એક વખત મેં જોઈને તો મને લાગ્યું નોનવેજ છે. આ દૂરથી એમ જ લાગે. હા, દૂરથી એમ જ લાગે, પણ તમે આ કઈ રીતે બને છે ને એ આપણે એ પણ જોઈએ કે આ કઈ રીતે બને છે, તો લોકોને તમને વધારે ખ્યાલ આવશે કે આ કઈ રીતનું બને છે અને સ્વાદ કેટલો મસ્ત મજાનો હોય છે. ચોક્કસ. તો હવે આગળ છે ને ઓનર જોડે વાત કરીએ અને ટેસ્ટ કરીને તમને આગળ જણાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ સાહેબ તમારું? વિરલ નામ છે મારું, વિરલ પટેલ. ઓકે. અને આ શું નામથી ચાલે છે? શિવ પનીર શાવરમાના નામથી ચાલે છે. શિવ પનીર શોરમા. હા. આઈ થિંક જો આ તમે જે શેપ છે ને દૂરથી કોઈ જોવે ને તો એમને ખ્યાલ આવે કે ભાઈ આ કંઈક નોનવેજ આઈટમ હશે. આ પ્યોર વેજ છે. પ્યોર વેજ આઈટમ છે. અને આ પનીર છે, રાઈટ? પનીર છે, પનીર. અને આ શું છે? ગ્રેવી છે? આ આપણે પનીર શાવરમાનો સ્પેશિયલ મસાલો છે. સ્પેશિયલ મસાલો છે. આપણે ઘરે જ બનાવીએ છીએ આપણે જાતે. કેટલો સમય થયો તમારે? મારે 1.5 વર્ષ છે. 1.5 વર્ષ? હા. કઈ જગ્યાએ આપણી બ્રાન્ચ છે? 3 બ્રાન્ચ છે અત્યારે. મધુવન સર્કલ પર છે, ગૌરવ પાલમાં છે, અઠવા ગેટ પર અહીંયા છે. એનો મતલબ કે ભાઈ રિસ્પોન્સ બહુ સારો છે. રિસ્પોન્સ સારો છે. હમણાં 2 બ્રાન્ચ ઓપનિંગ બી છે આપણો. વેસુમાં છે અને ગોડો રોડ પર છે. રંગીલા પાર્ક પર 2 બ્રાન્ચ ઓપનિંગ ચાલુ છે. શું વાત છે! પ્લાનિંગ ચાલુ છે, જો ઓપનિંગની ડેટ ફિક્સ નથી થઈ ક્યારે છે. ગુડ. આ આઈડિયા કેવી રીતે આવ્યો? એકચ્યુઅલી કેવું છે કે નોનવેજ તો બધા આવે છે, વેજીટેરિયન માટે કોઈ ઓપ્શન નહીં હતો, એટલા માટે આપણે ચાલુ કરેલું. 2019માં બી આપણે સ્ટાર્ટ કરેલું હતું, પણ ત્યારે કોરોના આવી ગયો એટલે પછી બંધ કરી દેવું પડ્યું હતું. અત્યારે આપણે ચાલુ કરી દીધું છે કમ્પ્લીટલી. વાત. શું વાત છે! તો આમ જુઓ ને, સુરતમાં મેજોરિટી લોકો કાંઈક ને કંઈક નવું લઈ આવવાની કોશિશ કરતા હોય, કાંઈક ને કંઈક નવું, અને ટેસ્ટ કરવામાં મજા આવે. અને આ એક વસ્તુ તૈયાર થઈ ગઈ છે. આપણો ટાઈમિંગ શું હોય સાહેબ? 5 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી. ઓકે. તમે જ શરૂઆત કરી હતી ને? હા, મેં જ શરૂઆત કરી. ઓકે. એટલે બસ ખાલી એમ જ વિચાર આવ્યો કે ભાઈ આપણે કંઈક નવું ટ્રાય કરીએ. કારણ કે વેજીટેરિયન માટે કોઈ ઓપ્શન નહીં હતો, નોનવેજ વાળા માટે તો ઓપ્શન હતા. એટલે ટ્રાય કરેલી હતી. ભાઈ કસ્ટમરનો સપોર્ટ મળ્યો કે ભાઈ તમે આ રીતે ચેન્જ કરો, એ કરો, એ પ્રમાણે પછી સેટ થઈ ગયા. ગુડ. હવે આને ખાવાનું કેવી રીતે હોય સાહેબ? એને રોલ ટાઈપના આઈટમ આવે, હજુ તો આને શેકવું પડશે. શેકાશે, બનર બંને ચાલુ કરવા પડશે. ઓકે. આવી રીતના શેકાય એમ ને? હા. બીજી 2 બ્રાન્ચ કીધી, ત્યાં કોણ સંભાળે? માણસ જ. માણસ. ઓકે. તમારી ઉંમર શું છે? મારે 22 વર્ષ.
આટલી નાની ઉંમર તો 20 વર્ષે તમે શરૂઆત 20 કરી વર્ષે સ્ટાર્ટ કરી દીધેલું. લોકલ સુરતના જ રહેવાસી? હા, સુરતના પ્રોપર. વાહ રે વાહ, આટલી નાની ઉંમરે તો ભાઈ અમને તો ભાઈ હવે આવી કાંઈ ખબર ન પડતી. શું વાત છે. મારા માઇન્ડ પહેલેથી મારા ફાધર તો ગવર્મેન્ટ જોબમાં છે, પણ પહેલો નાનલેથી મને એક જ એ કહેતા કે ભાઈ તું ધંધો કરજે, જોબ કરતો નહીં. એટલે મારા માઇન્ડમાં પહેલેથી સેટ હતું કે આપણે કરવો ધંધો, કાંઈક ધંધો પોતાનું કરવું. એકચ્યુઅલી હું બી બીએસસી ડિગ્રી છે, પણ મને ધંધામાં ઇન્ટરેસ્ટ છે એટલે હું ધંધામાં જ ઉતરો છું પછી. વાહ ભાઈ વાહ. સીધો પ્રયોગ આ જ કર્યો હતો કે બીજું કાંઈ બિઝનેસ ચાલુ કર્યો હતો પહેલાં? ના, આ જ ચાલુ કરેલું. ફૂડ લાઇનમાં આપણે એ આવેલું, માઇન્ડ આવેલું કે ભાઈ પહેલેથી બનાવવાનો બધો શોખ હતો એટલે ફૂડ લાઇનમાં આપણે એ કર્યું. અચ્છા. સુરતમાં મેં એ વસ્તુ જોઈ કે જે લોકો બહેનો હોય, ભાઈઓ હોય, નાની ઉંમરે કંઈક નવું ટ્રાય કરતા હોય અને જેમ કસ્ટમર કંઈક નવી કમેન્ટ કરે અથવા કંઈક નવું કહે એમાં એ લોકો એપ્લાય કરે અને એને સુધાર વિધાર કરીને પાછું એ લોકો કરે. હાર ન માને. હાર તો માનવાની નહીં. મારા સ્ટાર્ટિંગમાં રિસ્પોન્સ ઓછો હતો, પછી જેમ જેમ બધાને ખબર પડતી ગઈ કે ભાઈ આ વેજીટેરિયન છે એટલે રિસ્પોન્સ આવતો ગયો. અત્યારે નામ રજીસ્ટર્ડ બી કરાવી દીધું છે આપણે. વાહ, શું વાત છે. આઈ થિંક તમે પહેલાં જઈશો ને આ વસ્તુ કરવા, બીજું કોઈ નથી ને? બીજું કોઈ નથી. હા. અને શેકાતા કેટલો સમય લાગે છે? આને શેકાતા 5 થી 10 મિનિટ જેવું લાગે. ઓકે. અને આ ગરમ જ હોય? ગરમ. ટૂંકમાં માનો કે અડધી કલાક પછી આવે તો આ ગરમ જ બર્નર ચાલુ જ રહે, બર્નર ચાલુ જ રહે, ગરમ જ રહે. ઓકે. એટલે આ ઘઉંના લોટની રોટલી છે આપણી. ઓકે. મેંદાવાળી બી આવે પણ મેંદાવાળી હું યુઝ નથી કરતો. ઓકે. એ રીતનું છે. આ ચટણી એમાં પાછી લગાવવાની? આપણે સવારવાની ચટણી આવશે, ઉપરથી માયોનીઝ આવશે. ઓકે. અચ્છા, ઓકે. જેટલું શેકાણું છે એ આપણે શેકાયેલું પનીર છે એટલું જ આપણે કટ કરશું. અચ્છા. સ્મોકી ફ્લેવર માટે. હા. અને કોબીજ આપણું કાચું નહીં લાગે એના માટે. ઓકે. ચિપ્સ? હા, ક્રન્ચીનેસ માટે ચિપ્સ. કમ્પ્લીટ ને? હા, કમ્પ્લીટ. અને રોલ આવશે. કિંમત શું રહેશે? 60 રૂપિયા. ઓકે. હા, રેગ્યુલર પનીર શાવરમાં છે આપણું. ઓકે. બાકી બધી વેરાયટીઓ આપણી ઘણી વેરાયટીઓ છે. ફાઇનલી આ શોરમાં વેજ પનીર શોરમા, શિવ પનીર શોરમાનું વેજ પનીર શોરમા રેડી થઈ ગયો. ઓકે. નજીક આવી જાવ, આપણે બતાવીએ સરખી રીતે. આ 60 રૂપિયાની કિંમતની વસ્તુ આપણે તમે જુઓ ને આનંદભાઈ, અત્યારે સુરતની અંદર 30 રૂપિયાથી લઈને 60 થી 100 રૂપિયા સુધીની ફ્રેન્કી આવે. યસ. એમાં એક ટિક્કી મૂકી દે ને કોબીજ મૂકીને મેંદાની રોટલીમાં રેડીમેડ ફ્રોઝન આપી દેતા હોય છે. જ્યારે આ જે છે ને ઘઉંની છે, ઘઉંની રોટલી છે અને જે રીતે પનીર ક્રિસ્પીનેસ લાવવા માટે વેફર, વેજીટેબલ્સ, માયોનીઝ અને ઘણી બધી વસ્તુ છે. એક વખત તમે બાઇટ લગાવશો તો તમને આઈડિયા આવશે. અને વેજ પનીર શોરમા છે, પ્યોર વેજ, એટલે ફૂલ પનીર લોડેડ. આપણે જ્યારે આ વિડીયો શરૂ થાય ને તો ઓલું ફરતું હોય ને તો આપણે આમ એક વખત તો તમે નજર મારો કે આ શું હશે. જે નોર્મલી વેજીટેરિયન લોકો છે એ તો એક વખત વિચાર કરે કે આ શું હશે. પછી જ્યારે એકચ્યુઅલી અમે અહીંયા શૂટ કરવા આવ્યા ને ત્યારે આપણને આઈડિયા આવ્યો કે આ રીતે સળિયામાં પનીર સેટ કર્યું, ઉપરથી એમની ચટણી લગાવી, પછી એને બર્ન કર્યું અને પછી એનો ક્રશ કરીને આખું જે કર્યું, પછી આપણે આ વસ્તુ આમ હાથમાં લઈએ કેવી લાગે તમે કેવું લોકો? એટલે એકચ્યુઅલમાં છે ને તમે બોલતા ને મારું ધ્યાન આમાં જ હતું ખાવામાં, કેમ કે એક તો આમાં ઘણી બધી પ્રકારના સોસીસ નાખ્યા હોય ને એટલે પહેલાં તો આપણે ઇન્ડિયન્સ લોકોને એક્ઝેક્ટલી બધું સાફ કરવામાં ટાઈમ લાગે. પણ જે પહેલું બાઇટ લીધું ને એકચ્યુઅલમાં ખરેખર બહુ મજા આવી સાહેબ. આ હું જેન્યુઅલી કહું છું કે ખરેખર બહુ મજા આવી. મેં કલ્પનામાં નહોતું વિચાર્યું કે આ રીતનું કાંઈ વેરાયટી ખાવા મળશે. અને ભાઈએ જેમ પહેલાં કીધું ને કે આ પૈસા વસૂલ છે, આ ભાવમાં ફ્રેન્કી આપણે ખાઈ છીએ એની બદલે આ વસ્તુ જે છે એ ખરેખર પૈસા વસૂલ છે. અને પનીરથી તમે ધરાઈ પણ જાઓ,
કારણ કે આખું પનીરથી લોડેડ છે. હા લોડેડ. ભાઈને મેં પહેલાં પૂછ્યું 1/2 થશે તો કે નહીં થાય ને, કે બહાર બધું નીકળી જશે. નકર ભાઈને ખવડાવતું, કારણ કે આટલું બધું જો હું ખાઉં તો હેવી થઈ જાય, પણ હવે મજબૂરી છે. ના ના, તમારે ખાવું પણ પડશે. ટેસ્ટ છે ખરેખર એકદમ બેસ્ટ. અને બધા કેચઅપનો ને એનો ટેસ્ટ આવે છે, પણ આની લીધે છે ને આજે તાજી શેકી છે ને રોટલી, અને એમાં જે પનીરનો બાઈટ આવ્યું ને, લાજવાબ લાગે છે બાપુ. બીજી વસ્તુ આનંદભાઈ કે આ સુરતનું પહેલું એવું છે કે જે વેજમાં શરૂઆતમાં તો અહીંયા સ્ટાર્ટ થયું ને તો લોકો એક વખત આમ હલી ગયા કે ભાઈ એ વેજમાં આવી વસ્તુ એમ, એટલે વેજ લોકો માટે ખાસ આ પનીર શોરમા છે. અને 100% હું રિકમેન્ડ કરીશ, આ જગ્યાએ તમે સુરતમાં હોય તો આ જગ્યાએથી તમે નીકળો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. 100% તમે આના દીવાના થઈ જશો. બીજી વાર જરૂરથી તમે આ જગ્યાએ ખાવા આવશો ને. એમાંય એને વેરાયટી રહી ગઈ 17 જેટલી વેરાયટી બનાવે છે. વેરાયટી. અને આનંદભાઈ કે સુરતમાં આ લોકોનું 4-5 જગ્યાએ રિસેન્ટલી ઓપન થયું છે, એટલે હું લોકોને દૂર ના પડે. તમારા નજીકના આસપાસનો એરિયા હોય, સાહેબ ડિસ્ક્રિપ્શનમાં આપશે, એ પણ તમે લઈ શકો છો. યસ. અને હવે આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો વધુ શેર કરી દેજો, અને વિડીયોને એક લાઇક આપી દેજો. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.